પક્ષ દ્વારા જે મારી જોડે માગણી કરાઈ હતી એનો ઓડિયો મેં ન્યૂઝ ચેનલ મારફતે આપેલો છે. દુઃખ થાય છે કે એક મહિલા થઈ અને મહિલા સાથે જે રીતે પક્ષે વર્તન કર્યું છે. મારી જોડે 1 કરોડની માગણી કરી, પછી 70 લાખ કીધા અને મેં કીધું કે 70 લાખ નહીં તો કે સારું, કશો વાંધો નહીં, તમે 50 લાખની અંદર ડન કરો. અને એ માગણીની અંદર જે માગણી કરવામાં આવી છે એનો તમામ અવાજ અને રેકોર્ડિંગ છે. અને મને એવું કહેવામાં આવ્યું હતું જ્યાં સુધી તમે પૈસા જમા નહીં કરાવો ત્યાં સુધી તમારી ટિકિટ ફાઇનલ નહીં થાય. બેન, જે પણ સીટો ડિસ્ટ્રીબ્યુટવાળી છે એની અંદર અમારી વાટાઘાટો વિચારણા ચાલી રહી છે કે એની અંદર તમે પૈસા આપશો તો જ તમારું નામ અને ટિકિટ ફાઇનલ થશે. એટલે ક્યાંક મને એવું લાગ્યું છે કે મારી સીટ ઉપર કદાચ હું પૈસા આપી ના શકી, કેમ કે હું ક્યારેય પક્ષની હંમેશા વફાદાર રહી છું. મેં 21 કરોડ ઠુકરાયા છે. જ્યારે આજે દુઃખ થાય છે કે આ જ પક્ષે મને ટિકિટ આપવા માટે થઈ અને પૈસાની માગણી કરી અને એ માગણી ના સંતોષાતા બીજી જગ્યાએથી પૈસાની એમની માગણી પૂરી થતાં આ ટિકિટ વેચી છે. અને આ ટિકિટ વેચી અને જે ઉમેદવારને ડિક્લેર કરવામાં આવ્યા છે, મને વિશ્વાસ છે મારી દહેગામ તાલુકાની જનતા ઉપર કે જ્યારે પક્ષ સોદાબાજી કરતી હોય ત્યારે મને ચોક્કસથી સાથ આપશે. એક દીકરી તરીકે અને એક એમની બેન તરીકે હંમેશા પાર્ટી સાથે વફાદાર રહી છું, કાર્યકર્તા સાથે વફાદાર રહ્યું છે. આજે જે વેચાણનો ધંધો કોંગ્રેસ પક્ષની અંદર ચાલુ થયો છે એનો જવાબ મારા કોંગ્રેસના જે મારી સાથે જોડાયેલા કાર્યકરો હતા એ ખંતથી મારી સાથે ઊભા રહેશે અને એનો મને વિશ્વાસ છે. અને મીડિયા ચેનલોને પણ હું વિનંતી કરું છું કે આ કૌભાંડ અને આવું કૌભાંડ બહાર લાવવું જોઈએ. અને એક મહિલા તરીકે પક્ષના મોવડી મંડળોમાં હજુ પણ જો ક્યાંક રહેમ રાય હોય તો હજુ પણ એમને વિચારીને નિર્ણય કરવો જોઈએ. વાતચીત કોને કરી હતી તમારી સાથે કોંગ્રેસમાં? આજે વાતચીત કરી હતી, એક ભાઈ હતા જેમનું નામ ભાવિનભાઈ કરીને હતું અને બીજા ભાઈ હતા એમને હું મળી નથી, પણ એમનો અવાજ પરથી મને એવું લાગે છે કે એ ભાઈ ક્યાંક રાજસ્થાનના હતા. અને આ કૌભાંડ એવું નહીં કે દહેગામમાં ઠેર ઠેર જગ્યાએથી બહાર આવ્યું છે. મેન્ડેટો છેક એન્ડ સુધી બદલાયા છે. હું તો એક મહિલા છું, સક્રિય છું પક્ષ સાથે. હજુ પણ મારી આશા છે કે મોવડી મંડળ આ વસ્તુ સાંભળી અને ક્યાંક એમની અંદર રહેમ રાય હશે તો હજુ પણ નિર્ણય લેશે. કોઈ એક પ્રદેશ પ્રમુખના જીદના કારણે જ્યારે મહિલાને અન્યાય થતો હોય તો તમામ ગુજરાતની મહિલાને હું કહું છું કે જ્યારે હું આક્રમક, સક્રિય તમામ પ્રશ્નો માટે લડતી હતી તો એક મહિલા તરીકે મને કોંગ્રેસે અન્યાય કર્યો છે એ વાતની મને ખૂબ દુઃખ છે.